गाइस वेलकम टू न्यू माय वीडियो। तो आ वीडियो में कई बहु खास नहीं। आज पण धाबे छू ने सांज पड़वा आई छे तो त्यारे धाबे रहूं छू। तो आपणो ब्लॉग बंद नहीं रहे पण आज पण आवशे। तो आज धाबू देखाड़ी आव्यो छे सांजनो व्यू एकदम मजेदार। तो चलो जो ब्लर ब्लर आवे छे ने क्यों ब्लर ब्लर आ रहा है सब कुछ। ब्लर आवे बधु ब्लर ब्लर ने ब्लर केम ब्लर आवे छे बस रेडी। तो मैं रेकॉर्डिंग कर्यो छे ए पण ब्लर आव्यो छे तो ई तमे जो तो सॉरी पर हूँ कापी नहीं बीजी बार शुरू नहीं करूँ कारण के बीजी बार मैंने बोलवानो शौक नहीं। तो तमे बधु जो केवो व्यू आवे छे मस्त फूल गुजराती ब्लॉग आपणो एनी पहला एक बार आव्यो तो જ્યારે હું ફામે ગયો તો અમારી વાડીએ ફામ છે ત્યાં। તો અત્યારે તો હું દવે મજા કરી રહ્યો છું। તો અહીં અમારી સોડાની બોટલ છે જે ખાલી છે જે મેં પી લીધી છે અને આ ખખડે તમને મેં બે દિવસ પહેલા ઈંડા દેખાડ્યા હતા તો તમે ઈંડા જોઈ શકો છો। तो आज આપણે શું કરશું વાળ હરખા લાગે છે મજા ही आता है ना मजा तो હું એવું વિચારી રહ્યો છું કે ગેમ પ્લે વિડીયો હું નાખું ફોન આપણે યુટ્યુબમાં અને અત્યારે હું ગેમ પણ રમું છું પણ હું યુટ્યુબમાં ગેમ પ્લે વિડીયો નથી નાખતો। तो जो तमारे गेम प्ले वीडियो जोता हो तो तमे कमेंट में कही दो तो गेम प्ले वीडियो नाखीश अपनी आईडी में ज वीपी व्लॉग में ज आपणो आई छे। हाँ एम ज आई बीजी चेनल खोटी बनावी बेग में अपलॉड करवा एनी करता एक ज चेनल में आपणे व्लॉगवाड़ी चेनल में आवशे। तो त्यारे आम थे तमारे सोलर प्लेटनी हेठळनुं वायरिंग जोवुं वायरिंग देखाडुं चालो वायरिंग देखाडुं तमने। तो आ पावर आवे आमांथी ट्रांसफॉर्मर तो आ बधा वायर जो अहींया भेगा थाय छे आ बधा वायर अहींया भेगा थाय छे पछी आईथी अहींया त्रिशूल नाखेलुं छे जे वीजળી પડે તો સીધી જો અહીંયા જમીનમાં ઉતારી દેશે। તો પછી જો આ જો આમાંથી એક વાયર જાય છે અંદરથી અહીંયા છૂટી ગયું છે ગોળ તૂટ્યું એકદમ ગોળ અને અહીંથી પણ આ કપડાં તૂટી ગયા છે તો અહીંયા વાયર દેખાય છે બે વાયર છે ખુલ્લામાં। તો આપણો જૂના પીપળિયાનો ગેટ જે બજારમાં છે तो આપણે પણ હમણાં જ નવો ગેટ બનવાનો છે અહીંયા બનશે જે વીપી બ્લોગ તો પી એટલે મારું નામ પ્રિન્સ અને પી એટલે અમારી અટક એ હું તમને અત્યારે નહીં કહું પછી કહી દઈશ। બાકી એ અટક તરફથી આપણો ગેટ બનવાનો છે ત્યાં તો ત્યારે पैसा भेगा थी जाए मजा आवे आम ठंडो पवन आवे छे गरमी थाय छे धाबे सुવાની मजा ज आवे ने अलग ज भाई जोवी कंईक करशुं अने काले आपणे बहार जशुं तो बहारनो ब्लॉग तमने देखाडीश। काले अमे फामे जवाना छीए तो जशुं फामे अमारो प्रोग्राम छे એટલે ત્યાં જઈશું પછી ત્યાંનો તમને બ્લોગ દેખાડીશ પણ જે
મારા પરિવાર હશે ભેળ બનાવવાવાળા, એટલે એ મારું હું જ બનાવીશ કા મારા પરિવારના બધા સદસ્યો, તો એ ભેળને બને છે પણ એને હું નહીં દેખાડું, કારણ કે એ આવ્યા જ નથી, કારણ આખું આખી પૃથ્વી જોતી હોય, એટલે આમાંથી કોઈને એટલે હું દેખાઈશ બાકી એ કહીને દેખાય અને હું સેટો જઈને બ્લોગ બનાવીશ, કારણ કે મજા આવે એકલા બ્લોગ બનાવવાની, એમ બધાને લેવાની મજા આવે, પણ એ થોડોક આપણી ચેનલ ગ્રો કરવા મળે અને ઊંચા લેવલે પહોંચે ત્યારે બધાને તમે તારે રિવ્યૂ કરાવીશ, આપણું ઘર ટૂર દઈશ ને મારે એક સ્ટુડિયો જે કે રૂમ છે એક અહીંયા અંદર, તો એ રૂમ મારે ચોખ્ખું કરાવવાનું હોય, તો એ ચોખ્ખું થઈ જાય પછી એમાં મારો સેટઅપ લાગી જાય, બધા વિડીયો બનાવવાનું એડિટિંગ, અને જો તમને દેખાડું આપણી ચેનલ જ્યારે મેં બનાવીને ત્યારે મેં આ વસ્તુ આમાં દોરી હતી, પણ એ હજી છે. આપણી ચેનલ શરૂ થયા પહેલાં મેં નામ વિચારેલું હતું, તો એ નામ મેં અહીંયા લખ્યું હતું, તો એ તમને દેખાડું. ચાલો વીપી મેં એવું વિચાર્યું હતું કે જે પણ ચેનલ બનાવી એમાં આગળ વીપી લાગશે, વીપી બ્લોગ બની ગયું છે. તો અત્યારે ખાલી વીપી છે, કારણ કે વીપી તરફથી હજી 4-5 આપણે બનાવીશું જ્યારે મોટા થશું ત્યારે જ, તો આપણે ત્યારે બનાવશું. બાકી આપણા ખેતર તો તમે જોઈએ જ છે, સોલાર પ્લેટ હંમેશાની જેવી બગડેલી જ છે, જો કદડો આ ધોવી પડે એમ છે, તો હવે એવા કોઈ છે નહીં, તો આપણા પડામાં ખાતર નાખાઈ ગયું છે, તો હવે એમાં રાપ મારી સરખું કરીને એમાં પછી વાવશે. અને અત્યારે રામદેવ પીરનું મંદિર ઝાલર વાગી રહ્યા છે, તો સાંભળો. આ અમારો વર્ષો જૂનાનો લીમડો છે, તો ટ્રેક્ટર છે અહીંયા બે, પણ આ ટ્રેક્ટર મૂક્યું હોય જોવો તમે, ટ્રેક્ટર આમ મુકાતું હશે કંઈ, સીધું આમ ઓલા પણ ભટકાઈ એમ મૂકી દીધું છે, તો જોશું એનું કંઈક. અને બાકી આ પતરાવાળો શેડ છે, એની અંદર ભેંસ ને ગાય માટે ખાવાનું જ છે, બીજું કંઈ છે નહીં. અને તો હવે હું પતરામાંથી જઈને તમને દેખાડું, કંઈક તો કરું ને મારે, તો મેં દઉં છું કહું. ગાય આની હાડી જે છે, ભેંસ છે, તો ભેંસ એક છે અને ગાય અંદર છે, જો અહીંયા વાછળો. તો હમણાં ત્યાં તમને જઈને મળું, તો ચાલો ત્યાં જઈએ. તો આ રે ગાયું અંધારું છે, જબરજસ્ત અંધારું છે, તો આ બધું એવું છે. અને આ વ્લોગને એટલો જ, બાકી બધું લાઈક સબસ્ક્રાઈબ તમે કરી દેજો તમારી રીતના, અને ચાલો ગુડ બાય દોસ્તો.